પોરબંદર ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસનું સમુદ્રમાં ઓપરેશન. ભારતીય જળ સીમા નજીકથી 300 કિલો ડ્રગ્સ મળી આવ્યું. પોરબંદર કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસ દ્વારા 300 કિલો ડ્રગ્સની અંદાજે કિંમત 1800 કરોડ આંકવામાં આવી. એટીએસના વિશ્વસનીય આંતરરાષ્ટ્રીય ઇનપુટના આધારે આઈસીજી જહાજે રાત્રિના એક શંકાસ્પદ બોટની ઓળખ કરી. આઈસીજી જહાજ નજીક આવી રહ્યું હોવાની જાણ થતાં શંકાસ્પદ બોટે આઈએમબીએલ તરફ ભાગવાનું શરૂ કરતા પહેલા તેનો માદક દ્રવ્યોનો જથ્થો દરિયામાં ફેંકી દીધો. આઈસીજી જહાજે શંકાસ્પદ બોટનો પીછો શરૂ કરતી વખતે જપ્ત કરાયેલા માલને શોધવા માટે તાત્કાલિક તેની દરિયાઈ બોટને તૈનાત કરી. આઈસીજી જહાજ શંકાસ્પદ બોટને પકડી શક્યું નહીં. દરમિયાન દરિયાઈ બોટમાં આઈસીજી ટીમે કઠિન રાત્રિની પરિસ્થિતિમાં સંપૂર્ણ શોધખોળ કર્યા પછી દરિયામાં ફેંકવામાં આવેલ મોટા પ્રમાણમાં માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો. આઈસીજી જહાજ દ્વારા જપ્ત કરાયેલા માદક દ્રવ્યોને વધુ તપાસ માટે પોરબંદર લાવવામાં આવી રહ્યા છે.